હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ વાનગી ખાંડવી, જે બધાને ખૂબ જ ભાવતી હોય છે. ખાંડવી ઘરે બનાવવી ખૂબ જ સરળ છે. પરફેક્ટ માપનું ધ્યાન રાખવાનું હોય છે, જેથી ખાંડવીના રોલ સરસ બનશે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસિપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. ખાંડવી બનાવવા એક મિક્સિંગ બાઉલમાં 1 કપ ચણાનો લોટ લેવાનો છે. તમે કોઈ પણ ઘરમાં રહેલી વાડકીનું માપ સેટ કરી લેવાનું. એ જ વાડકીથી ખાટું દહીં લેવાનું છે. તો મેં અહીંયા 1 કપ ખાટું દહીં લીધું છે. અને જો તમારે છાશ એડ કરવી હોય તો 1 કપ લોટના સામે 3 કપ છાશ એડ કરવાની અને મિક્સ કરી લેવાનું. હવે જે કપથી આપણે લોટ અને દહીં લીધું હતું તે જ કપથી 1.5 કપ પાણી એડ કરવાનું છે અને મિક્સ કરી લેવાનું. હવે તેમાં 1 ચમચી આદુની પેસ્ટ, 1 ચમચી મરચાંની પેસ્ટ, અડધી ચમચી હળદર અને એકદમ થોડીક હિંગ એડ કરવાની. 1 ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને બધું મિક્સ કરી લેવાનું. તો તમે આમાં બ્લેન્ડરથી પણ મિક્સ કરી શકો છો. હવે આ બધું આપણે ગળણીની મદદથી ગાળી લેવાનું, જેથી અંદર કોઈ પણ લમ્સ હોય તે બધા ગળાઈ જાય અને આ રીતનું એકદમ સ્મૂથ બેટર થઈ જાય, જેથી પાથરવામાં ઇઝી પડે. તો તમે જોઈ શકો છો કે સરસ સ્મૂથ બેટર થઈ ગયું છે. હવે મીડિયમ ગેસની આંચ પર નોનસ્ટિક પેનમાં બેટર એડ કરી લેવાનું અને બેટરને આપણે સતત હલાવ્યા કરવાનું છે, નહીં તો અંદર ગાંઠા પડવા લાગશે. સ્લો ટુ મીડિયમ આંચ ઉપર જ આપણે આ બેટરને થવા દેવાનું છે. ફાસ્ટ આંચ નથી રાખવાની. તો 5-7 મિનિટ પછી આ રીતે બેટર થોડુંક જાડું થઈ જશે, ત્યારે પણ સતત હલાયા જ કરવાનું છે. તમે જોઈ શકો છો કે સરસ આપણું બેટર અહીંયા સ્મૂથ દેખાય છે. તો બીજી 3-4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે હવે બેટર જાડું થઈ ગયું છે. તો હવે બેટરને આપણે ચેક કરી લેવાનું. તો આ રીતે કોઈ પણ થાળી ઉપર પાછળથી થોડુંક બેટર પાથરી લેવાનું અને એને ઠંડુ થવા દેવાનું. જ્યારે પાથરીએ ત્યારે પણ હલાય જ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે હજી આપણે ખાંડવીના રોલ વળતા નથી. તો બસ આ રીતે એક રીત છે જેનાથી આપણે ચેક કરી લેવાનું. તો બીજી 2-3 મિનિટ થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણા પેનમાંથી બેટર છૂટું પડવા માંડ્યું છે. અને જો મેં સ્પેચ્યુલા ઉપર લીધું અને ઊંધું કરું છું તો પણ બેટર નીચે પડતું નથી. બસ આ રીતનું આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. તો હવે બસ આ રીતનું બેટર થાય એટલે કિચન પ્લેટફોર્મ પર અથવા તો થાળી ઉપર તેને પાથરી લેવાનું છે. અને ગરમ ગરમ હોય ત્યારે જ પાથરી લેવાનું. જો બેટર થોડુંક ઠંડુ થઈ જશે પછી પાથરવામાં થોડીક મુશ્કેલી પડતી હોય છે, થોડુંક જાડું થઈ જતું હોય છે. અને તેમાં નીચે તેલ લગાડવાની જરૂર નથી પડતી. જો પ્લેટફોર્મ પર ના પાથરવું હોય તો થાળી પર પણ પાથરી શકાય. અને છેલ્લે આ રીતે ઉપરથી સરખું કરી લેવાનું. 5-7 મિનિટ જેવું ઠંડુ પડવા દેવાનું. તમે જોઈ શકો છો કે મેં બધું આ રીતે જો થોડુંક પ્લેટફોર્મ પર પાથર્યું છે અને 2-3 થાળીમાં પણ પાથરી લીધું છે. અને એકદમ ઠંડુ થવા દેવાનું. લગભગ 5-7 મિનિટ પછી તેમાં કાપા પાડી લેવાના ચપ્પાની મદદથી. તો આ રીતે આપણે કાપા પાડી લેવાના અને પછી એના આ રીતે એકદમ ધીમેથી રોલ વાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ઇઝી રોલ વળી જાય છે. બસ આ રીતે એના રોલ વાળી લેવાના. એ રીતે આપણા બધા જ થાળી ઉપરના પણ કાપા કરીને આ રીતે રોલ વાળી લેવાના. તો તમે જોઈ શકો છો કે જો બીજો રોલ પણ એકદમ સરસ રીતે વળાઈ જાય છે. તો આ રીતે કાપા કરશો ને તો સરસ રોલ વળાઈ જશે. હવે રોલને એક પ્લેટમાં ગોઠવી લેવાના. તમે જોઈ શકો છો કે બહુ સરસ રોલ વળાઈ ગયા છે, જેવા બજારમાં વળે છે તે જ રીતે. તો ઉપરથી લાલ મરચું પાવડર એડ કરી લઈશું. તો આ રીતે એડ ના કરવું હોય તો વઘારમાં લીલા મરચું પણ એડ કરી શકાય છે. ટુકડા કરી લેવાના લીલા મરચાંના.
તો હવે એક પેનમાં 4-5 ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દેવાનું. ગેસની ફ્લેમ ચાલુ કરી દેવાની. તેમાં રઈ એડ કરી લેવાની. રઈ તતડે એટલે 8થી 10 મીઠા લીમડાના પાન એડ કરવાના. એકદમ થોડીક હિંગ એડ કરીશું અને તલ એડ કરી લેવાના 2 ચમચી જેટલા. તલ ફૂટે એટલે ગેસની આંચ બંધ કરી દેવાની અને વઘારને આપણે ખાંડવી ઉપર રેડી દઈશું. તો બસ આપણી ખાંડવી અહીંયા બનીને રેડી થઈ ગઈ છે. તો તમે આ રીતે ખાંડવી તમે પણ ઘરે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. ઉપરથી નારિયેળનું છીણ એડ કરી લઈશું. તો લીલા નારિયેળનું છીણ પણ એડ કરી શકાય અને છેલ્લે દાણા એડ કરી લેવાના. બસ તો રેડી છે બધાને ભાવે તેવી ખાંડવી. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.